નામાં નકા પાપના ગુનેગાર તમે થાશો શું કહો છો ભાઈ રવડાવાળો ભાઈ ખબર તો વેળાથી માતા કો તો બરાબર ના શેરમાં ઢળ્યા એટલે કોકે ટૂંકો ફેર પાડ્યો હું વેળાની માતા બોલું તો આપણે તો સ્વભાવવાળો મારા વેળાના ભગવાન એમ કહે છે તો આજવા મટી જાહે પણ મારા હારું કરીને તમે ભડતા નહીં આ વાત મારો તમારો રોપાય છે ભાઈ સ્વભાવવાળો તમે ધારો તો મારી અગરબત્તીઓ ઓલવી નાખો તમે કરી નાખો મોથી ન થાય શિવા પણ હું ટાઢી ખોલતો રી પોડું ઉખાડું તો એમને અસુબાનું તો નહીં ઉખાડું સ્વભાવવાળો તમારો હદેરો કમ્પ્લીટ થઈ રહી છે એટલે ડોચી ગાંઠી કે મોસો સ્વભાવવાળો એટલે હું તો એમ કહું છું કે તમારા હૃદગત થઈ તમાન પોહાય મેઘજી અમરત શિવા તમારી ઘેરે વખો ન થવો જોઈએ તમારી ઘેરે તમે વગેરે તો દેવની વાતમાં ન વઢવા દઉં સાંભળો તમારે ખૂબ પોહાય તો આવજો નકા બે હાથ જોડતો મારે કોઈ જરૂર નથી હું તકુની માતા કોસમ શિવા પારે અમરત કે તમારા ખડખદુરાન હો પગાવે એક તૂટી જાય એટલે મારા શિકોતર ને એક તો અંધોડેલો તો હોય અને દાડો ઉગે એટલે બે તો અંધોડ્યા વાણી નારો મને ધપા હાલે ન થાય હું તખુની માતા કો છું સ્વભાવવાળો શું કહો છો પરેશ જાવેલાની માતા કો છું અને આટોણાથી મટી જાહે મટી જશે હું તખુની માતા કો છું સ્વભાવવાળો આ બરાબર નો તમાન કરગરી દવા કરાવતો તમારો દુખાવો પેટનો ન માટે હા બરાબર ની કરગરી એટલે એને વળજો હું તખુની માતા કો છું સ્વભાવવાળો એટલે આવું મારે ન ચાલે હું તખુની માતા કો છું હવે ગોડો પૂછાણો મારે દૂતો નથી અમરત કાલ ને તડક કોટના ધણી થઈ જાય માતા મારી આબરૂ ન રે મારું હું વેળાની માતા એમ કહું છું સ્વભાવળો કરે ઘર ધણી વાવે ઘર ધણી વાઢે ઘર ધણી એટલે મારે વાઢવાનો વેણવાનો વેત નથી આવું માતા કહું છું ભાઈ સ્વભાવળો મારી માં હોભળો ભાઈ હજી તમને હું એમ કહું છું શૈલેષ મારે દેરાન તો બધી 18 ઓછું હરખી તમામ મોણા ગમે એવું હોય મિક્સીભાઈ ને કે હવાના પડદા છે કળા માથાનો માનવી છે પેટમાં વાતરાની હવાના ઓલું ફલાણો ભૂપો કહેતો ફલાણી વાત કરતો એટલે ભોપાને કાળા છરીઓ બનાવો અને કરેલું ને વાવેલું તમારું હોય સ્વભાવવાળો પણ દુનિયા હું અગાઉ ફરતો અને હું વેળાની માતા કહો છો આજ સુધી તમારી ચોય હરખાઈ નથી આવી કેટલા મહિના છે છેલ્લે ભૂપો પડે તો પડે ભૂપો તો નથી પડતો ને શિવા અમરત દુનિયા તખુની માતા બોલું છું આપણે તો હું તો ન પડો મને બાવા બહુ ભણાવેલી છે હું બાવાના આંબોડાની માતા છું મેઘદી હું શીખોતર પૂછું અમરત વાયનું વાસ્યું આ નોરો થોરો તમે નકર્યો તો ભાઈ પોસ બેગ તો અમે દાડે મોહણા માલવી પડો હું તકુની માતા કહું છું આપણો તો શું કહું છું હું વેળાની માતા કહું છું પણ તમારી ભરપૂર 100% લાદ રાખશે પાવળિયો વાગું ખાઈ ગયો છે વાઘને હળિયો મત કરો માતાવી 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 મારી માં રાખતે માના રણવાણો ભાઈ કેટલા મહિના છે ભાઈ શૈલા ચાન 12 મહિનાથી છે બરાબર ભાઈ હું તો કોની માતા કહું છું ખબર તો તમારી મારે તમારી સોવેટ મન ના આવડે મેગજી કરતા તમે તો એક વાંચી બેસીને વાત કરો ભાઈ મન માતા ના આવડે સભાવાળો હું તો હોય વથે કોણ 500 વથે કોણ 1000 વથે કોણ સભાવાળો હવ ને મર્યાદા ને હવ ના મેનમાં હવ વળી જાય
તો કોઈ મારા દેરાન ગાબાનું આવે નહીં ના આવે હું તકોની માતા કહું છું હા મારી માં તમે ચો હેડો ચો બેહો શું ખો છો સાચી વાત માં શિવા ભાઈ પારેશ મિગજી અમરત પ્રધા તમે બપોરે ખાધેલો હોય ને તમે હેડિયા ને પગે પજીરું લઈને નખું એટલી વાર તો મને જપ ના થાય હું વેળાની માતા કહું છું એટલે હું તખુની માતા એમ કહું છું હા મારી માં તમે માળો ને તમારો જીવ ઘરમાં વાળશો તો તમારું બધું ભલું થઈ જશે હા મારી માં એટલે કોઈ સમય થવાનો નથી દુનિયાના ભોપા આવે દુનિયાના વર્તી આવે સભાળો હું વેળાની માતા કહું છું ભાઈ ભાઈ ક્યાં મિગજી ક્યાં ગાય છે એટલે ગાય તો દેરું ભગવાન છોડી દેશે માં શૈલેષ સાચો માર્ગ હે આવજો હા મારી હાસો સભાવાળો ભાઈ મેળો ન ખમાય ખોટો ખમાય મેણું માથાનું કા સભાળો કોઈ દાગ જો તો દાગ ન ખમાય હા મારી માં ખબરો તો હું તો કોની માતા કહું છું હા અમરત ભાઈ ભાઈ માતા તો બધા કન છે હા મારી માં માતા ને મહાદેવ વગર કોઈ નથી હાસો મારી માં મિગજી કોઈ ના હોય તો હળુમન જ હોય મારી પણ હોય તો ખરો સભાવાળો ભાઈ ભાઈ કોઈ દેવ વગર તો કોઈ સમાજ છે નહીં નહીં પણ હું એળાની માતા કહું છું હા મારી માં થોડા ઘણો કોઈ ના હોય ફોન કરતા ભગવાન વેગળા રહેશે હું મહિલાની માતા કહું છું હા મારી માં બીજું તો અમૃત મને ના આવડે પરવે ભાઈ ભાઈ આ ગાયનો ગાળો મટી જશે નહીં મેદાનમાં આવશે ને મટી જશે હા મારી હું તકોની માતા કહું છું પંચવાળો ભાઈ આની આ હું ભળવા વાળી છું હા મારી માં હું તમારે અત્યારે રાધીપો એમ કહું છું કે તમારો મન ને મકર એક રાખશો ને એક કોતડો હૃદયથી મળશો એટલે આ વાતો મટી જશે હા તમારા હૃદય ભેળા થતા નથી નથી તમારા જીવ જુવા છે હું રજાની માતા કહું છું શિવા સભાવાળો વાંધો ના લગાડતો હો ભાઈ ભણે ખર કહું છું હું તો ખોટી માતા કહું છું કે હવારનો દાડો ઉગે એટલે તને એમ થાય કે મારા હાહરીએ કીધું ભોપાને અને તારે અત્યારે કોઈ ધારું હોય ધાજવું હોય કોઈ ઘાલું હોય તમે ઘાલતો હોય નકો મારું નામ શીખોતર નહીં હું બાવાની માતા આવી ભાઈ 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 હા મારી માં તું રાખતે લાગ તું કઈશ તો ખબર પડશે ને કાં તો શું ખબર પડશે હા મારી માં પાવળિયો ભોપો ભાઈ ભાઈ સભાવાળો અમરત ભાઈ ભાઈ શિવા ભારેશ ભાઈ દુનિયામાં રેઢા ફરે તો હું એળાની માતા કહું છું ને હર ના રાખું તો મારું નામ માતા નહીં વિશ્વાસે મળે ભગતની માતા કહો તો ફરે હા મારી માં અને હમણાં આ દાડા આવે માં શિવા ફરે ભાતીઓ કે રે માં હમણાં દાડા આવે ને તમારો રીણથી હવાયું હોય હા મારી માં હું વેળાની માતા એમ કહું છું ભાઈ તમારો ને મારો પ્રભુ લાલ રાખશે હા મારી માં રાખશે માં. સભાવાળો ભાઈ બને તો ફોન રાખજો હા મારી માં પરેશ માં બને તો ફોન રાખજો સાચું માં પાપનો પેહો પેઢી ચડાવશો મારી મત તો કોઈ દાડો વખો ના આવે ભાઈ અન દુનિયામાં અમે દેવ હશે તો કોઈ દાડો પૂછે પણ નહીં હું જ એકદી હું તફુની માતા કહું વિશ્વાસે મળે દાડાવાળો તું રાખતે મેં અલડે છે જોઈ અમે ઓર રાખશો ને તો તમારો પ્રભુ ભરી દેશે હું લાલી માતા કહું છું ભાઈ ભાઈ ખો અડચા પડે અને મને અડકવા હાલે હોય ને પાછા મેલો મારું નામ શીખવતર ન કહેવાનું રાવણાવાળો ભાઈ ભાઈ હા મારી માં ઓ ભળોને ઠાકેડું માં મારે કેવું તો તું પણ તમારી મને બીકાવે છે પેલો ચામાં બાજરી કાવી કોઈ નહીં. મને તમારી બીક છે મને મારી આબરૂ વાલી છે બાપો મારી પણ શું કેરો માં કઈ ના મારી હોય મારી માં અત્યારો મામા કરશે હા મારી માં હાસો માને પોનું આવતું આવશે બાપો ભાઈ ભાઈ તો નહીં ઉકળે માં હું ભોગરાની ગોડી માતા કહું છું માં અમે ગોડામાં મિગજી ભાઈ માં
જો અમરો ફૂટી જાય એટલે ઢંઢાણ વળે ને પછી બળતરા ન હોય ને એટલે એના ટોણે તો હવું વિહરી જાય ને કે ન વિહરે. એટલે આ ઢંઢાણ વળી જશે એટલે મહિનો હેરતા રહેશે ભાઈ ખબર તો અને મહિનો આવશે એટલે ઉધાળો મારશે હા મારી માં તો કે વાત વિહરી જાય ને. ભાઈ ભાઈ એટલે હું માતા તો તમને ખૂબ ટકોરીને કહું છું ભાઈ મારે કોઈના બાની ખાવી નથી કોઈ વાય વાળવાની નથી છેડવી તમારી ઈંદર છેડવાની હા મારી માં સભા વાળો પોહાય તો ભૂપા દાપા દો ન પોહાય ભૂપોય નહીં આવે ભાઈ હા માં મિક્સી પવા અમરત હા મારી માં જો કોઈ દાડો ગુવાડી વખો નહીં આવે મો તકુની માતા કો છો આવા વેળાના ભગવાન કે છે અમરતભાઈ જો તમારી ગાડીમાં રાતનું ભાડું મારું માતાનું છે હા મારી માં અને દુનિયા ચોય પાછા પડવા જો મારું નામ શીખવતર નહીં તમારી ગાડી કોઈ ભવે વેચવાની વાતો મેલદોઠીની ગાડીમાં મેલી દીધો સભાવાળો ગાડી થાય તો ઘેર મેલી દીધો અને પૂરું ન કરી આલો મારું નામ શીખવતર માતા ના કહેવા નહીં અમરત ભાઈ હું તખુની માતા કોસો અટાણા સભાવાળો ભાઈ તમે એમ કહો કે અમારે અમુક વાર કવાનો વાયરો ભળી જાય હા મારી માં સભાવાળો અમરત શિવા ભાઈ ભાઈ પરેશ ભાઈ. દુનિયામાં દેરું હોય હા મારી માં દેવનારો ને એક રંગ રાખો માં કોઈને કોઈ છેડવું વાબું ખાવું પણ નથી કોઈને મારી માં સ્વભાવળો ભાઈ. નિકજીભાઈ કે તમકન હશે તો જગત હો રાખશે હા મારી માં તો તમારું જગત તમકન આવશે માં નકર તમારા પેઢીએ બાહુ કોઈની વળકે મો તખુની માતા કો છું હા મારી બા શું કહું ભાઈ શિવાભાઈ ભાઈ શૈલા હું વેળાની માતા એમ કહું છું આપણે પૈસા ફાડીને ચો મેલ્યા તલકો યાદ નથી મમ્મા યાદ છે ને હા તો એ કરો હે તમારે યાદ નથી ખબર તો પોપું હા માં નથી યાદ ના પૈસા નોચી આલ્યા ઈ જ ને હા નસી આલ્યા 2-3 વખત હા નોખી આલ્યા ખબર તો મેઘરી ભાઈ એ મેં ભાડ્યા છે તો તમને ફાડતો મેં ભાડ્યા છે ને હા ટકરા ઘણા દાડા લઈને ફર્યો અંધોડવા અંધોડાતા નતા હું તખુની માતા કહું છું સાંભળતો બરોબર નમ્ર ભાઈ ભાઈ શિવા હું તખુની માતા કહું છું ભાઈ અને હું વેળાની માતા એમ કહું છું બહરા વાળતો પૈસા હાડે ગોદામ ભાઈ હા મારી માં સાંભળ દે ભાઈ ભાઈ સ્વભાવળો હા મારી માં દુનિયામાં મને માતાને પૂછતા હો હું માતા તમારો હતાડેલો એ સથાવો કરું હા મારી માં તમે સોનું કરતા હોય તો સથાવો કર્યા વાણી ના રજો કે મારે કોઈના બાપની પડી નથી હા મારી પણ તકની માતા એમ કહું છું હું 2 મિનિટમાં એમ કહું છું કે તમને એમ કહી જોશો કે તમે તમારા મહેનમાં હોવ વળી જાતો અને એક વાટલે વળી જાતો ને એક ઘડાનું પાણી પીતો દેવની વાતો વથેથી મેલ દીધો હું તકુની માતા કહું છું એટલે અત્યારે તો તમારું બોધાઈને કહી જો છું સ્વભાવવાળો સાંભળો ધણીઓ આટોણેથી આ હોય હવળા થઈ જાય હા મારી માં હવા મહિનો થાય ને હવાયું થઈ જાય હા મારી માં એટલે મને મહાદેવની માતાને પૂછજે ભાઈ ભાઈ તારું ચો હટાડેલો છે ચો ગાધેલો છે ચો પાછો વળેલો છે નકોદ મારું નામ શીખોતર નહીં હા મારી વેળાની માતા કોસો વધારે કેતી નથી ભાઈ ભાઈ કાલના દાડે એમ કહેશે કે બાઈની તકલીફ હતી તો ભાઈ અમારે ડોક્ટરે મટાડી હા મારી માં સ્વભાવવાળો આ તો આવી કીશે માં એટલે તમારો મને ભરોસો ઓછો આવે હા મારી માં સ્વભાવવાળો ભાઈ ભાઈ મને વિશ્વાસ છે ને મારી માં તને વિશ્વાસ છે તો હું શીખોતર ભેળી રહી બાર ન પાડી આલું મારું નામ માતા નહીં તારું કરનું દેવ પેલું રાખજે હા મારી માં હું તો તારો સહારો હાલ છું હા ટેકામ બે હયું ભીરે છું પણ સાચું માવતર તો તારું ઘરનું દેવ છે ભાઈ મિક્સી હા મારી માં સાચું ઈ ધવરાવશે હા સ્વભાવવાળો ભાઈ ભાઈ સદઈ કો શીખોતર કો કુળદેવી કો કુકો કો હા મારી માં રવણાવાળો ભાઈ ભાઈ સાચું ઈવા છે હા એમ તો હાચા ને તમે ઓળખજો ને હું માતા તો તમારો રાજનો કોઈ ખૂટે તો મને માતાને ટવકો પાડશે અને કદાચ દોડે તો હો એરિયમ ન ઉતરો તો મારું નામ માતા ને કહેવાય સ્વભાવવાળો ભાઈ ભાઈ પાવળિયો બોબો હા ભાઈ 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 શૈલા તમે ફેડ્યો કે બાઈએ ફેડ્યો મેં ફૂલ્યો માં એ હારો ની લાગે મજા કરો હા ભાઈ ભાઈ કઈ ના મારી માં કઈ ના માતા એમ કહો છો મને શું ખબર પડશે
કોણે કર્યું કોણે ના કર્યું માં મારી માં ઉપાડી માં હું કઈ દાશું તો આગે રે મોણા નથી દેવની વાત ની ઓળખી કે માં મારી માં ચમની માં હવાના વાત બીરી કરશે તો વાટિયા જશે ભાઈ ભાઈ એટલે તૈયાર નથી કેતી તમારો મટી જાય એટલે હું શીખવા આવીશું માં મારી માં કઈ ના મારી માં માં મારી અત્યારે મન કર તો કોઈ નહીં લાગતું બધું મારા ઉપર આવે માં હું જાણું છું મને ખબર છે મને ખરા મારા ટોનો દીખો માતા મારી માં પાવળિયું બોબો માતા આવી ભાઈ અત્યારે હું હદમી દાદો કળકું આશી ભાઈ, આ ભાઈ. પાટ માથે તું બંધ કર દે ભાઈ ભાઈ મને મુહુળવરણી હતી અને દાડે મને હડચું કેડીલું છે બાય બાય એને દાડે મેળવું પડે મારી વેળ કોઈથી ની બેહે એવું કહું છું ભાઈ ભાઈ સાચું માં શું મારી માં માં મારી માં રે ઓય માં તું માં કઈ ના માં અમે મારું સર મારી માં વાય વાળો કઈ ના માં ભાઈ ભાઈ વાય વાળો રૂપિયા ચેટલા હગરલ છે ભરેલા ના ચેટલા કાધલ છે બોલો ને માતા આવી પૈસા આલ્યા હોય તો બોલો પવામૃત બાપો બોલો ને વાજેડ આવી માં જેને ખાતા હોય ને અમારો ખબર હોય માં. તું વાતી સર માં કાતા ઘર ધોઈને અમે વાપરવા માતા આવી ભાઈ માં કઈ ના માં વાયનો ઠાકેડો બાય મારે તમારી નથી ખાવી ને ભરેલાની નથી ખાવી માં મારી માં આવતા હોય એવા કારે ના આવે માર નથી જોતો ભાઈ ભાઈ પણ ખતાબ કોક ને મતાલજો મારી માં સાચું અરે માં તું કેસે કે ખબર છે મને આ વાત ની ખબર છે નહીં કોઈ માં તો કઈ દા માં અડધું ઘર તો માણો પર હેડે માં અડધા ઘર તો અમારા હાળા એ હોય કઈ દા મને તો હવે ખબર છે પાવળિયું ભરેલા તે તો નથી આલલ કે ના માં મેં થી આલી લો હમુ મેં કંતી અડધું ઘર હેડાડે માં અમરા શિવાચ્યા મેં બોલું છું હું ભોન ભૂલી જી કે ના ના ફોન તો કોઈ નહીં ભૂલી માં ડોક્ટર કે જમે બોલી ના તો કઈ દા દે હોય કેમ તારા સિવાય તો મારું કોણ દુઃખ મટાડશે મારી માં તો કઈ દા માં તો હવે ખબર પડે છે મને શું તે શું નથી વાત હું તો અમરતભાઈ મેઘરી જાણો છું એ કેમ ખબર પડે છે તારા મને નથી મને ખબર છે માનવી ને શંખા તમો કન છે હા માં મારી માં છે માં માતા આવી માં એ હોય કઈ દા માં એટલે ખબર પડે દીદા તો અમને શું ખબર પડશે મારી માં સપનું જોડતો તો સતે પ્રભુ મળી જશે માં મારી માં ભાઈ કઈ દા માં એ હોય તો કેસે ને ખબર સભાવાળો ભાઈ મેઘજી ભાઈ શિવા પારે બાય અમરત રેડી તમે ચોક ભળછા હશો ને માં તો ચોક બારું ગાજ્યું છે તમે ચોક બસા હશો તમે ચોક કીધું છે રાવણા વાળો માં હું તખુની માતા કહો છું ભાઈ તો જમીન થાય નહીં હમ નક્કે એવો જમીન થાય સભા વાળો ભાઈ માં કઈ ના માં અમને ખબર શું પડશે હું વેળાની માતા કહું છું ભાઈ જો કે ખરી હો માં સભા વાળો જ્યાં માત રહી કરે એમને કીધું ને કે આપણે મોઢે એવું નથી આવ્યો કોઈ દી રાવણા વાળો માં અમરત માં માં હું અત્યારે તમે જોઈન કરીને જો છું ભાઈ માં હાથમાં મેઘજી વગર તો પરવેન અમરત અમને કોઈ ખબર નથી તું કે અમને તો તમને ખબર નથી તમે ભાડ્યા નથી તમે દીછા નથી એમ કોણ માં સીધા હોય તો ખબરો તો હું તકુની માતા કહું છું માં મારી માં આ નાટણે હું માતા હાજર કરીને જો છું બોલ બોલ માં
કે તમે એ રાઈ રંગરા માથ રહેજો ના અમે તો એને વાયનો વાસ્યો હું તકુની માતા કહું છું બાય બાય આ વખો મટી જાય હા મારી માં એ તો એના 5 ભાઈ બોલાવજો ને મને તકુની માતાને પૂછજો હા મારી માં એનો જવાબ હું માતા આલશું હાચું માં નાલું મારું નામ તકુની માતા ના કહેવા નહીં હા મારી માં સ્વભાવવાળો ભાઈ અત્યારે ધોળગાએ મજા આવશે નહીં નહીં હું તકુની માતા કહું છોકરો મચે મો દેવ છું બાબતની તો કે હવે ખબર પડી જાય માં અમને તો કેટલા દાડા ખબર ઠોકર મત રાવણાવાળો. લાગશે આવું બધું. ઠોકર મત તમારી મારી લાગશે. ભરપૂર લાજ રાખશે છોકરો મચે તારા વાતો હેડે ને કઈ હેડે ના હેડે કદી હો એને ને ખબર ઘર પડશે. દૂતું હોય ભાઈ પરવે નમ્ર હો ને છોકરાના ભાડમાં હોય છે પણ એટલી ખબર હે હા મારી નહીં હું વેળાની માતા કહું છું પણ આટણે તમને એટલું કહી દઉં છું આટણે એક હાથ કહેવાની છું માં નકર તૂટીને મરો પણ કે ગમે ઈ કરશો હું માતા કહેવાની નથી અમરત નથી માં તારે શિવા. ઠોકર લાગશે, માં. પણ હું માતા આલોય તમે ખાઈ કીતો નથી સાચું મારી છે ભવાળો ભાઈ તમને એમ કે ભોપો ભોપામાં શંખાથી રાય નહીં અને હું તખુની માતા એમ કહું છું ભાઈ અને તમે અહીંથી 5 દાડા જો ને 5મે દાડા મારો વેળાનો દેરાનું એમ કેવું છું સાંભળો અમર ભાઈ શિવા ભાઈ અને હું તખુની માતા એમ કહું છું કે અહીંથી રાતનો અડધી રાતનો ફોન ટાટકાવીને એમ કહી કે ધણે કે ફલણું થઈ નકુદ મારું નવ શિકોતર ના કેવરા હાચું મારી માં છે ભવાળો માં વિશ્વા મળી તારો ભવાળો જી. એમને કોઈ ફરતી નથી નથી અને રમનું ગાધો નથી માં મારી માં અને તમારી ભેટીનું મૂળજી ગાધો નથી માં મારી માં સભાવાળો ધોણે કોઈ દાડો ગાધો નથી ભાઈ માં સભાવાળો એક સા પીધો છે માં મારી માં પણ જે જેને બોલાવીએ છીએ માં મારી માં અમરત ભાઈ તું રાખે લદ મારી માં અમરત વેલાની માતા કહો છો ભાઈ તમે ગભરાશો મત નાખવાસીને એમ કહો કે તમે મત ગભરાશો તમારું તન મન ધ્યાનથી વાતેડું એક રાખો માં મારી માં અને એક વાતેડે ભળી જાશો તો વખો નહીં આવે ભાઈ તમે આડો હેડશો તો કોઈ દાડો વેળો મોથીઓ કોઈ નહીં બને ભાઈ માં મારી તો માં કોણ એડે માં તું ભાળે છે? સભાવાળો માં એટલે હું તો તમને બધી મોટી હદમ આવો છો માં મારી માં હાચું મારી માં હજમબાનો તમારે છે તમે શું કરો એ હું જાણું પણ હું નાખો ને હાચું માં સભાવાળો ભાઈ મારા કને એવું તો ભગવાન છે મેં ભગવાન ખાતા નથી નથી સભાવાળો માં મારી તમે શું કરો એ મને ખબર હોય હાચું માં કાલે પાપડ ગાધા હતા કુરકુરિયા ગાધા હતા સભાવાળો આવી તો ખબર ના રાખો તો મારું નામ માતા ના કેવરાય માં મારી માં સભાવાળો વેળાની ભગતની માતા કહો છો ભાઈ પચવાળો ભાઈ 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 ત્યાં તો મોનવી છે કાળા માથાનો મોનવી એટલે મગજ તો જગત છે દુનિયા છે માં મારી આ તમે માં બધા વાયના છો માં ભોપો વાયનો છે ભાઈનું કુટુંબ છે નહીં એટલે જગત ને એમ થાય કે ભાઈને એકલાને હોંકીડ્યો માતા એને ભોપે એટલે હું કોઈને હોંકીડતી નથી સભાવાળો હું ખૂબ હોશિયાર છું આપણે તો અને હું તકુની માતા તો જેટલું ભાળું એટલું તો એક દાડો એનો કશી કુટુંબ જાહેરાત ફોડોની જ મારું નામ માતા ના કહેવાય સભાવાળો હું તકુની માતા કહું છું જાડણે તારો વખો મટી જાય હું ભાગરાની માતા કહું છું એક નજર રાખજે અને કદાચ તો રાતના ટવકો પાડે ને તો ભેળાઈ ના આવું મારું નામ માતા નહીં બાય બાય વેળાની માતા કહું છું ભાઈ માં વિશ્વાસ હે મને તારી ઉપર. રબારીની કદર એટલી તમને નહીં માં મારી માં સ્વભાવવાળો હું વેળાની માતા કહું છું ભાઈ માર તો ભરેલા હરખા ને તમે હરખા ભાઈ સાચી વાત દુનિયા હો રંગીલી હોય પાપી એક હોય માં મારી બા સ્વભાવવાળો મિગજી ભાઈ અમર પાપનો પોટલો તો એક જ ભરતું હોય વાત સાચી છે મારી માં પણ આખા કળશી કુટુંબ ને આડો આવે મારી માં હું વેળાની માતા કો ભરતા ભાઈ ફાળે તો હવે ને આવે માં ઓંગળી કરે એટલે ઓંગળી સાથે નથી પોતી નથી માં મારી માં એટલે ઓંગળી વાળાને નસોડો હું શીખોતર કહું છું માં સભાવાળો માં એટલે હું તમને ત્યાં તો ભણતર દેવા આવે તો ભણશો તો અને મગજમાં ફીટ થશે તો અને ભોપો તો રહેવાનો રહેવાનો છે કરતણીઓ માં અમરત શિવા ભાઈ મારી માં ભોપાનો કોઈ દાડો નેઠવાનો નથી માં દુનિયા ગમે એવી ખોપ મારતી હોય માં ભોપાના પગ કાપતું હોય વાત સાચી છે કોઈના કાપ્યા કપાય નહીં હું અહીંથી ડાચેણ છું ભાઈ આવું તફુની માતા કહો છો મારી બા સભાવાળો ભાઈ એટલે આ વખો મટી જાય અને આ તકલીફ મટી જશે હું શીખોતર કહું છું માં મારી અને મોગલો ને શાખવી કહે છે ને તમારું મટી જશે હું ભાગરાની માતા કહું છું એટલે કે થોડા ઘણું સાસુ કરેલું છે અને શક્તિ આવશે મિક્સી માં મારી માં માતાનું નામ લઈને ભેળા રહીને થોડીક દવાઈ કરાવજો ભાઈ સભાવાળો વખા ઘણા દાડાના ઉધરી વગર ખોરાકે હોળી થઈ ગઈ છે ભાઈ સભાવાળો માં મારી માં મારો દેવનો છે ઈ તો આટણાથી
મટી જશે ને તમારી હોય દવાઈ લાગુ પડી જશે હા મારી અને અત્યારે આ ઉધરાનો ઠણકો આવે છે હવાનો દાડો ઉગે એટલે ઉધરા બંધ હા મારી આમ તખુની માતા કહી દો ભાઈ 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 સ્વભાવળો અને જે મારી માં પાવળિયો સાંભળો લે ભાઈ ભાઈ મોણા એમ કે છે રોગ છે હા મારી ભાઈ કીધું છે મારી હું માં તખુની માતા કોસો ભાઈ ભાઈ કેવો રોગ છે મારો દો છે મારી પંસો ભાઈ ભાઈ માં મારી માં ના મટાડું તો મોહવાય નો નોંજુ દેરો ના કેવરો વિશ્વા મળે માં તું રાખી લે નો ભાઈ અમરત બાબા માતા આવી ભાઈ ભાઈ માં માં મારી માં ડાટા ઘડાનો પાણી પીશો તો દાઢી રીશો ભાઈ ભાઈ માં મારી માં ઘોડો ઉપાડશો એટલે ભેળી ઉપડશો ઝઘડો કરશો ભાઈ ભાઈ માં મારી માં ઝઘડો કરશો એટલે વન વન ન કરી નોખશો આવું બોલીને દોસો મારો વાલો ભાઈ ભાઈ માં મારી માં બોલ મમ્મા સભાવાળો ભાઈ ભાઈ અમરત માં મારી માં મેઘજી પવા ભાઈ ભાઈ શૈલેષ અત્યારે તો અડધો જ પોછો મમ્મા હવા મહિનો થાય ને હવાયું થાય એ તો તારા બે જણા તેડીને આવજે મને પૂછે તો મમ્મા તને ખૂબ એ બેહે તને ખૂબ ત્યોહાર ભાઈ આ તારી બીની વાય સાંભળે છે માં મારી માં માર તો કોઈ પૂછાડા ની ત્રણા નથી નથી સભાવાળો ભાઈ ભાઈ પણ હું એળાની માતા એમ કહું છું કે બધાને પોહાય મોકન તો ઝેરની ગોળી છે માં મારી માં ગોળ તો રાખતી નથી ના ના ઝેરની ગોળી આલીને મટાડો છો માસ નહીં નથી નથી નકા ઝેરની ગોળી મરી જાય ભાયા માં મારી હું માં તખુની માતા એમ કહું છું ભાઈ ભાઈ એટલે એને ટોણે તારા 5 ટેડીને આવજે અને સોનો મત પૂછી જાહેરાત પૂછજે 5 જણા કહીને કે મારે પૂછવાનું છે માં મારી માં સભાળો ભાઈ ભાઈ આના હો રોગ હશે હો થેપી હશે મને મટાડો ને મારું નામ શીખો થત ભાઈ માં મારી માં હું તખુની માતા કહું છું ભાઈ ભાઈ પછવાળો હા માં રૂપિયા તો હવું કન છે માં મારી માં ઈદત આબરૂ બધું જ હોય ભાયા માં મારી માં રૂપિયાથી રૂપિયા ઈદત આબરૂ હાચવતા નહીં નથી આતો હું ભગતની માતા એમ કહું છું સાચું મારી માં દુનિયામાં કોણ સોર ને કોણ સાવ કરે હું માતા જાણો માં મારી માં મારા આસવાનું ન હોય ભાઈ ભાઈ સ્વભાવળો શિવા ભાઈ ભાઈ કોણ સાચો છે કોણ ખોટો છે સાચું માં ભાડે છે અમુક તો આ એમ કે માતા હું કે માં મારી માં હું જોગણી કીધે ઢોણી તો પાછી ભાઈ ભાઈ સ્વભાવળો માં મારી માં હો ડાયરેક્ટ પડતો મેઘરી કરતો નથી નથી આવડે ટેકો રાખીને બેઠો થાય છે માં એટલે હું શિગોતરી ટેકો રાખી જોવો છો તમે ચેમ ચેમ કરો છો માં મારી માં સ્વભાવવાળો ભાઈ ભાઈ એટલે તમે હવ ના તમારા મર્યાદામાં હરમી જાતો એટલે તમારી પ્રભુ લાજ રાખશે માં મારી માં સ્વભાવવાળો તમારો જાઓ મન તન ધન ધોરતો હોય દોડાવશો મત હું શિકોતર આલશું ને પૂરું ન કરો તો મારું નામ માતા નહીં માં મારી માં હું તમને એમ કહું છું બધી મોટી એમ કહું છું કે ખૂબ હાચા રહેજો માં આ તો હું વરાળ છો ભાઈ ચીએ ટોણે ઊભી થું સાચો ખોટો લેવા તો ઊભી થવા નહીં થવાની થવાની સ્વભાવવાળો ભાઈ ભાઈ પરથ માં મારી દુનિયા ભૂપાને કોઈ ખબર ન હોય માં મારી માં ભૂપો તો એમણે વારે એમણે વધાડે માં મારી માં સ્વભાવવાળો ભાઈ ભાઈ પણ હું શિકોતર ના વધાડી કું માં મારી જી હું હેળાની માતા એમ કહો છું તમારી ભરપૂર લાદ રાખશે માં મારી માં સ્વભાવવાળો આ બધાની આશી હતી મેં માતાએ પૂરી કરી છે લાબીન તારો વખો મટી જાહે હું ભગતની માતા એમ કહું છું પ્રધાનલાલ ને પ્રધાન જો હેળાની માતા બોલતી હું તમે સોર છો તો આ પકડો ભાગ ગુતવા દડો છે પણ ભાગમાં દડતો નથી જો રાવણાવાળો. પૈસા ઉપાડ આવતા હતી કી આવે એ ચિત્ર હવે રાખવું નથી બતાવો છે માં પાવળિયું એ ભૂપુ ભાઈ ભાઈ મસલમલ ગાય ખાઈ જાય તો નારો ને સાચું મળી હાચો હાચો માં તો તમે નારો નો હું શું કરું ગાવીને હેદુ ખાઈ જાય રોણ ના રોને માં ગાય ગાધી તું કે ના કોઈ ના કે ના કે હે તો આય નક્કી હું વેળાની માતા હું જાણું છું ભાઈ માં સ્વભાવવાળો ભાઈ કે
શૈલેષ માં વેળાની ભગતની માતા ખમાકો છું ભાઈ કોઈ દાડો કોઈને વખામ ન છો નહીં માં માં હું તમને એટલું કહું છું કે મારા વેણમાં બંધાઈને તમે કદાચ આ બધું કોમ આદરેલું હોય માં માં સાંભળતો માં હું કોઈની નથી છી માં માં અમરત ભાઈ હું કોઈની થવાની નથી છી નથી હા મારી માં હું તો મારા વેણની રહેવાની છું ભાઈ સ્વભાવળો હા અમરત ભાઈ શિવા ભાઈ લાખો રૂપિયા ખાઈ દો વધો ના આવે પણ મારો વેણ ખાઈ દો એને દાડે તમને ના બાલો બાબા મારે રૂપિયાની કોઈ પડી નથી હા મારી માં મને મારા વેણની પડી છે માં સ્વભાવળો તમે જે કર્યું 4 દણાએ વચન બોધીને કર્યું છે માં મારી માં કરેલું અને અત્યારે તમે કદાચ કોકના છોકરા ધડાવતા હશો એટલે હું માતા નહીં જોતી હું હા મારી માં રાતનો વખો હશે ને રાતનો પૂછે તમે પરોડના ઊંઘતા હશો માં હું માતા નહીં ભાળતી માં પાળે છે ને માં શું હું આંધળાઈ છું ભાઈ સ્વભાવવાળો એટલે આટલું કોશું માં ભાઈ વધારે કેતી નથી નથી હું વેળાની માતા કોશું હા મારી માં એટલે હવે તમારી પ્રભુ લાદ રાખશે ભાઈ એટલે મારા આગળ તમે મત કેવરાવો હા મારી હું ઝેરેલી છું હું ભગતની માતા કો છું ભાઈ મને કોઈને ભાગ રાખો માતા કો છું માં ભાગ રાખો છો એ ઉપર આવતા ને હમણાં તો મારે જો પંજવાળો. એની ચિત્ર હવે રાખવું નથી મારે શેભાવાળો બાબા હું તકુની માતા બોલી તારું છું ભાવતું એને કેમ માં હું આલો એ તો તું નથી ખાવાનો તો હવે તો માં સ્વભાવવાળો અમરત ભાઈ માં માં શૈલા માં પરધા માં હું મિલશું એ તો તું ખાવાનો નથી સાચું મળી સ્વભાવવાળો તકુની માતા હવની લાજ રાખશી માં માં એટલે તમારે જો કર્મ ને ધર્મ હોય ને તમારી જો આંચમાં અહીંયા રાખો ને ભાઈ માં તો એટલે તમારી કેમ મારી માં બધાની અમારા વધી રહે વધી રહે. સ્વભાવવાળો હા પણ આટણે હું નીકું માં કેરું માં હવે જો ભાગ માતા તમે ની કરો શીખી શું હવે બનાવી બધા સ્વભાવવાળો. મારા હવે પાવળિયો તમે જગતને પાધરા કરો માં મેં ગઈ અમરત ભાઈ ભાઈ શૈલા તમે તો તમે ભરેલા પાધરા કરે ઢોણસો ભાઈ મને પાધરો નાખતો ના વડે ભાઈ હા મારી માં સ્વભાવવાળો માં તમે તો વાઘવાને પાધરા કરો છે ના માં શાને પાદરા કરો કે માં મોથી તો કોઈ વાઘે પાધરા ન થાય દયા કર ને માં હવે. શિવાભાઈ એટલે તમે એવું કહો છો હું નથી કેતી ભાઈ ઈ તો માં થોબડું તમે કીધું છે ને હું કહું છું હા મારી માં કે મેં તો સેંકડો પાધરા કર્યા હવે હું પાધરા કરવા હવે ઠાળી છું એવી પણ પાદરા છો સ્વભાવવાળો મેઘજી પાદરા વેળાની માતા કોણ આપણો તો? વખત થતા અંદર શું કરો કહો સ્વભાવવાળો. મોકો વળાતો નથી હવે તો મારા વેળાના ભગવાન એમ કે છે તમારી પ્રભુ 100% લાદ રાખશે ભાઈ એટલે મોં ત્યાં ઘણું તો ગાબા જો એટલે મોણાને એમ થશે કે આ ભૂપાન કોઈ કીધેલો છે એટલે મારે માતાને તો ગાબાની કોઈ જરૂર જ નથી સ્વભાવવાળો. અને તમારે વાપરો વાત મો કરો તો પાપીની ગુનેગાર હું માતા છું તમે થવાના અમરત સ્વભાવવાળો હું શીખવતર કહું છું હા મારી માં મારા વેળાના ભગવાન એમ કે છે ભાઈ. અમરતભાઈ માં જો હવાનો વાયરો ગાડી હવા માલમાં હવા ધંધામાં હવા હું તખુની માતા એમ કહું છું ભાઈ તમારી પ્રભુ 100% લાદ રાખશે હું તખુની માતા કહું છું મારી માં અમરત પરવેન ના રેવો રંગ એક રાખ દો મારી માં મારે તમારા રૂપિયા નહીં જોતા તમારી માયા નહીં જોતી મારી માં હું દેરો તો વેણનું પૂછું મારી માં શું ભાઈ મિકજી શૈલેષ મારી માં કેટલો ભાદરા કર્યા શું તો હું કહું ચમ આ ચમ કેતી છે વળી વળી પાદરા તો ભાગનું છે માં હે ભાગનું નથી આ ચોક તમે પાદરા કર્યા કેવરાય જેવું છે માં હા ઓબરાની તો બંધી કેવરાય જેવું રવણાવાળો ભાઈ મેં હમણાં કીધું ને એનું ગાય ખાય પણ હા નકે નાકે જ ને માં હા મારી માં એટલે જો જાઓ અહીંયા કોઈ ભાદરા ન કરવા સરખા રાખો એટલે તમારું હરખું રહે એટલે ભગવાન 100% રાધી રે નકા કોઈ દાડો રાધી ના રે ના રે હું તો ખૂની માતા કહું છું ભાદરા ના કરવા તમારું આણે ઠોકણે અચિત કરીને દાતી રહું માં
પાછી પોટકું બોજ્યું તમે અત્યારે પીડાયો બધું કરો મિક્સી અને મેં માતાએ પોટકું બોજ્યું અને તમારું ખોટું કહ્યું તો મારી પેઢી ખોટું આદરી દો હું વેળાની માતા એમ કહું છું તમારું અનાજ ખાવા કરતી નથી એટલે તમને એવી કદર નહીં કે દેરું કોણ છે અને મોણા કોણ છે ભયા હું તો કોની માતા એમ કહું છું ને કે તમને ધારો તો હવાના થાપ મારીને લઈને દાતી સંભાળો મારામાં તાકાત છે સંભાળો પ્રધાન વેણ ના આવ્યું વેણ છે ને ભાઈ. જો આપડીમાં રાવણા વાળો અમારીમાં મેઘજીભાઈ અમારીમાં હવળો રહેશે મેઘજી આ વેણ છે પ્રધાન અમારી તમે ધડકશો મત કે શિયાળું નહીં થાય અને તખુની માતા એમ કહો છો આ વેણ હારું હશે ખૂબ અદરું હશે બાપા એવું છે માં. સભાવાળો અને વેળાની ભગતની માતા એમ કહું છું તન મનથી પ્રધાનલાલ જગતમાં એમ તો કહો કે મારો બેટો 2 અઢી મણ દાય ને છેતર તો નવરો પૈયો હું તખુની માતા કહું છું સાંભળતો અને વેળાની માતા એમ બોલું છું સાંભળતો જગત કે અને તખુની માતા કહું છું આ વેળ હારું બન્યું છે હારો હારો અને હું ભગતની માતા બોલતી છું મારે તમારા રૂપિયા નહીં દૂતા સભાવાળો હું તખુની માતા એમ કહું છું અમારી અરે આ દોહનું બનાવવું જોઈએ દોહ નું છે હું ના દેવું છે મળી. અને દોહે કો ન પકવાડો તો મારું નામ શીખોતર નહીં ભગતની માતા એમ કહું છું વધારે નથી કેતી અમારીમાં રાણાવાળો ભાઈ ભાઈ વર્ધન તમારા ભાઈ એમ તમારું ના હાલે હું તખુની માતા કહું છું તમારી ઘરી વેળાની માતા એમ કહું છું સાંભળતો દુનિયાના પડામાં રહેતો પણ હું માતા એમ કહું છું તમારી ઓરડીને તમારી ભૂમિથી જીવવું ને જાગવું હોય અને ઘરનો ખૂબ વાયરો રાખવો જોઈએ ગથા છોડી ગયો હું તખુની માતા કહું છું બીજું કોઈ કેતી નથી શું કહો છો રાવણા વાળો ગમે ઈ કરજો રાવણા વાળો અમારીમાં તો કોઈ દાડો તો રિયાથી હવાય એમ ન તોડો મારું નામ ભગતની માતા ન કહેવાનું અમારીમાં તો હું રાખેલા શીખોતર કહું છું ભાઈ વધારે કેતી નથી તમારા હવા ભોપા લાવજો ને મને ગોળ થોપડતા નહીં આવડે અમારીમાં સભાવાળો ગોળ થોપડવામાં ને થોપડવામાં તમે કેટલાય મરી ગયા અમારીમાં સભાવાળો ભાઈ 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 અમારીમાં વેણ સાચું હતું ને હાચું હાચું મારીમાં મિક્સીભાઈ હાચું માં લોકો 100% પાકશે વિશ્વાસ રાખજો માં મિક્સી અમારીમાં આગ ત્રણની હારી આવશે તમારી શીદરા હું રજાની માતા કહું છું અમારીમાં સભાવાળો બીજું કઈ કેતી નથી ને તમારો દેશ અહીં મટી જશે અમારીમાં કોઈ વખો થતો હશે કોઈ ભૂલ ચૂક હશે તો આટોણે માપ ભગવાન કહેશે એટલે પણ તમે માજે થોડાક માપ મારો ને હારું કેવરા નકા મારે એક દાડો ઝપટ મારવી પડશે સભાવાળો શું કહો તો મેઘજીભાઈ હું બધા હમો જોઈને ગમો ગાળું છું 100% ગાળું છું હું જગતની માતા કહું છું અમારીમાં હું દેરું તો કોઈનું શું જ નથી હાચું હાચું મેઘજીભાઈ ભાઈ કદાચ 5 માનવી હારા હોય ને 5 માનવી વચ્ચે બોલીને જાતા હોય વર્તન કરવું પડે તો કદાચ ખારું દેરું કોક બોલી ગયું કોક દેવ બોલી ગયું નાનું હોય 5 ઈંટે વાળું હોય એક દીવા વાળું હોય ભાઈ એના ઠકાણા કોઈ ના ખાલી ઢાંકડો પડ્યો હોય એ દેરું એવડું ને એવડું હોય નાનું ન હોય સભાળો દેવ કઈ જોઈએ એનું પ્રમાણ રાખવું પડે અને હું તખુની માતા એમ કહું છું કે તમે વર્ધન દોહવીની સોરી કરાઈ એકા તો ભૂલી જા સભાવાળો અમારીમાં અમરત ભાઈ ભાઈ પરવે ભાઈ હું તખુની માતા કહું છું માં હું તો એમ બોલે કે મારે પાર્લર પોણે ને કોઈ દાડો સમય મેળ નહીં આવે અમારીમાં મિક્સી શિવા માં હાથી તું રાવડા વાળો ભાઈ ભાઈ રાવડા વાળો માં એક આ તો ડબલું લાઈ ફેંચી દીધો ને હું વેળાની માતા બોલું છું ભલો તો હું ભૂલી તો મારા ભાવ ભૂલશે ભાઈ શું કહો છો ભાઈ કે તમે હારા મો હારે માં મિક્સી અમારીમાં એટલે હું તમને વજાડીને કહું છું અમારીમાં તમારે તો એ રીતની ભાજ કરવાની હોય તો કોઈ દેવ વસે લઈને કરશો મત એટલે એ હેરાન ન કરાય ના વાત સાચી કારણ કે મારો બેટો એ આપણે એક તો ઘરનો તો હોય જ અને એક બીજો નવો ઉમેરાય એટલે કોઈ વાસમૂળિયા કાઢી નાખે અમારીમાં એટલે તમારથી જેટલું પડે એટલું રાખજો માં હું વેળાની માતા કહો છો ભાઈ સ્વભાવવાળો પણ તમને વગર પાણી ને વગર દારૂ નશો હોય છો અમારીમાં
ભાઈ માં માં પ્રધાનલાલ હું તો કોની માતા એમ કહું તો ઈશાનો નશો ભાઈ તો હેડ તો ટ્રેક્ટર ઘર ફસાય પાસ રાવણા વાળો ઈ ઘેર તમારા ધોણો ઈ મોનથી કેતી ભાઈ સવાળો વેળાની માતા કહો છો એટલે તમે મોજુ શરીર ની તો પથ્થર તો ફડાઈ જ દેવાની છે રાવણા વાળો એટલે મારા બાપ નું કોઈ લેતા નથી ખો તમારા પૈસો નહીં ન ખો તો તમે જાણો ખો તો તમે જાણો તમારી ઘીર વાણી મારે નથી સાચું માં સફાવાળો ભાઈ તમારા શરીર ને વાણી થઈ તો મારા શરીર ને મને માતા તો કોઈ વાણી છે નહીં મને માતા એમ કહો તો કે એક પિતા એવા 4 ઠબકાર દો માં મારી પોથ ગોળી ખાતા આવે 10 ભેળી ચેક દો અત્યારે આવી છૂટી આલીને દો છું ખરો ખેલાયો તાર માં કઈ ઘણા વાળો હું માતા તો તમે બધાને ડાહ્યા કરી દેજો મને ડાહી કોણ કરશે ચમની નીકળી. તારે કરવાના છે માં મંડાયા તું ચમા ગોડી છે કે આ તમારા બેટા જબર પૂછવા બેસી ગયા. એ મારે લાદ રાખ દેજે સાથી છે વર્ષો